So. Action. અત્યારે આપણે છે મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન તરફથી મનસાઈ પટેલ સાથે કેમ છો મનસાઈ? યસ યસ આઈ એમ ફાઇન. જી તો આપ કયા કયા કોર્સિસ આપના સ્ટુડન્ટને ઓફર કરો છો? મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન જે છે એ પર્ટીક્યુલરલી ફોરેનની અંદર અને ઇન્ડિયાની અંદર મેડિકલ ક્ષેત્રના ટોટલ તમામ પ્રોગ્રામ માટે એમબીબીએસ, બીએચએમએસ, બીએમએસ, ડેન્ટલ અને પીજી પણ પીજીના પ્રોગ્રામ અને પીએચડીના પ્રોગ્રામ મેડિકલના લગતા તમામ પ્રોગ્રામ માટે અમે સ્ટુડન્ટ્સના એડમિશનનું વર્ક કરીએ છીએ. મેડિકલ કોઈ પણ મેડિકલ ફિલ્ડમાં એમબીબીએસ ની અંદર એડમિશન જો જોતું હોય તો નીટ મિનિમમ ક્વોલિફાઈડ હોવું જરૂરી છે. અને કેટલાક માટે આપણે જો પર્ટિક્યુલર વાત કરીએ એમબીબીએસ પ્રોગ્રામની તો સૌથી પહેલું ઇમ્પોર્ટન્ટ છે નીટ ક્વોલિફાઈડ હોવું જોઈએ. સેકન્ડ વસ્તુ છે કે ઇન્ડિયાની અંદર ટોટલ 14 લાખ લોકો નીટની એક્ઝામ આપે છે, એની સામે 6 લાખ લોકોથી 7 લાખ લોકો પાસ થાય છે અને આપણા જોડે 60,000 સીટ્સ છે. એટલા માટે લોકો જેને એમબીબીએસ બનવાનું ધ્યેય હોય છે એ લોકો ફોરેનમાં પણ જવા માંગતા હોય છે. તો ફોરેનમાં જવા માટેની જે બેઝિક ક્રાઇટેરિયા છે એ છે 12th અંદર 12માની એચએસસી એક્ઝામની અંદર સાયન્સ સ્ટ્રીમ હોવું જોઈએ, બાયોલોજી સબ્જેક્ટ હોવો જોઈએ અને સાથે સાથે એની અંદર 50% માર્ક જોઈએ. નીટ ક્વોલિફાઈ અને 12માં 50% માર્ક હોય એનું ડૉક્ટર બનવાનું સ્વપ્ન મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન થ્રુ પૂરું કરી શકે. સાકાર થાય માટેની સરળ અને સચોટ રીતે માહિતી આપવા બદલ ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.